નમસ્કાર દોસ્તો, આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો મન મંદિર પૂજન ભંડાર પ્રસ્તુત ધર્મ દર્શન. જય શ્રી કૃષ્ણ, જય માતા દી. હું શાસ્ત્રી મહેશભાઈ કનેલાલ ભટ્ટ ફરી એકવાર આપ વચ્ચે ઉપસ્થિત થયો છું નવસારી લાઈવ સંચાલિત મન મંદિર પૂજન ભંડાર પ્રસ્તુત ધર્મદર્શનની અંદર. આજનું પંચાંગ અને રાશિ ભવિષ્યની માહિતી મેળવતા પહેલા પરમાત્માનું ધ્યાન ધરી લઈએ. જપા કુસુમ શંકાશમ કાશ્યપ્યમ મહતિમ તમોરીમ સર્વ પાપજ્ઞ પ્રણદોષમિ દિવાકર દિધિ શંકર તુષારાભમ શૃણો દાનવ શંભમ નમામિ સશિણમ સ્વ સંપૂર્ણ મકરભૂષણમ રીમ ચંદ્રમશે નમઃ પ્રાર્થના પ્રમસ્કારંચ નમસ્કરોમી. આજે છે 21 ડિસેમ્બર 2020 અને વાર છે સોમવાર. આજનો મહિનો ચાલી રહ્યો છે માર્ગશીર્ષ મહિનો, માક્ષર મહિનો, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે અને આજની તિથિ છે સપ્તમી એટલે કે સાતમ તિથિ. આજની જે સાતમ તિથિ છે બપોરે 4:14 પરિપૂર્ણ થઈ જશે અને ત્યારબાદ નક્ષત્ર છે પૂર્વ ભાદ્રપદા નક્ષત્ર. પૂર્વ ભાદ્રપદા નક્ષત્ર રાત્રિના 11 સુધીનું રહેશે. યોગ છે સિદ્ધ યોગ અને કરણ છે પિષ્ટભદ્રકરણ છે. વાર છે સોમવાર. આજની ચંદ્ર રાશિ છે કુંભ રાશિ. આજની જે ચંદ્ર રાશિ કુંભ છે એ બપોરે 4:28 પરિપૂર્ણ થઈ જશે અને ત્યારબાદ મીન રાશિની શરૂઆત થશે. એટલે કે જે બાળકો આજે જન્મ લેશે એમનું 4:28 પહેલાં કુંભ રાશિ અને 4:28 પછીથી મીન રાશિ ઉપરથી આપ નામ રાખી શકો એમ છો. ત્યારબાદ જો સૂર્ય રાશિની વાત કરવામાં આવે તો સૂર્ય રાશિ છે ધનુ. ઋતુ ચાલી રહી છે હેમંત. આયન ચાલી રહ્યું છે દક્ષિણાયન. તો આ તો આજનું પંચાંગ. હવે જો આપણે રાશિ ભવિષ્યની વાત કરીએ તો સર્વપ્રથમ મેષ રાશિ. જો મેષ રાશિની વાત કરવામાં આવે તો પ્રિય પાત્ર સાથે બહાર જવાનો પ્રોગ્રામ નિષ્ફળ જવાની શક્યતા છે. તમારા ઘરની નજીકના કોઈક કહેશે કે આજે તમારી સાથે સમય વિતાવશે પરંતુ તમારી પાસે તેમના માટે સમય નહીં હોય, જેના કારણે તેઓને ખરાબ લાગશે અને તેને પણ ખરાબ લાગી શકે છે. તેના કારણે આજનો દિવસ થોડોક સાચવવો અને શક્ય હોય ત્યાં સુધી બહાર નીકળવાનું કોઈ પ્લાનિંગ કરવું નહીં. આપના માટે આજના ઉપાયો, તમારા ભોજનની અંદર કોઈ પણ એક ગળી વસ્તુ એટલે કે મિષ્ઠાનનો ઉપયોગ કરો. ત્યારબાદ વૃષભ રાશિ. જો વૃષભ રાશિની વાત કરવામાં આવે તો આજે તમારે તમારું શ્રેષ્ઠ પ્રદર્શન બતાવવાનું રહેશે કે જેના કારણે તમારા પ્રેમી પ્રેમિકાની આગાહી ન ચકાસાય એવા મૂળમાં હોઈ શકે છે. એટલે કે કહેવાનો અભાવ જ છે કે આજે એકબીજાની ચકાસણી કરવાથી દૂર રહેજો અને શક્ય હોય તો મૂળ બરાબર રાખજો. એવા મૂળમાં કોઈપણ પ્રકારના બિનજરૂરી સમયને બગાડશો નહીં. ઓફિસમાં પૂરતા પ્રમાણમાં ધ્યાન આપજો. ઓફિસમાં ધ્યાન આપવાનું આજે ખૂબ જ જરૂરી છે, નહીં તો તમારી નોકરી ઉપર એની માઠી અસર પડી શકે એમ છે. આજના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને તમે એક સફેદ વસ્તુનું દાન કરો, પછી ભલે એ સફેદ રૂમાલ હોય, સફેદ ફૂલ હોય અથવા તો સફેદ મીઠાઈ હોય. ત્યારબાદ જો મિથુન રાશિની વાત કરવામાં આવે તો વધુ મોડું કર્યા વિના તમારે આજે એ વિશે ચર્ચા કરવી જોઈએ, કેમ કે એકવાર આ બાબત ઉકેલાઈ જશે પછી તમારા ઘરના મોરચે જીવનમાં એકદમ સરળતા થઈ જશે અને તમે તેમના પર અસર પાડવામાં સફળતા પ્રાપ્ત કરી શકો એમ છો. એટલે કે ઘરની અંદર ચાલતા વાદ વિવાદને આજે પૂર્ણતઃ પૂર્ણ વિરામ આપવાની જરૂર છે. ઘરના વાદ વિવાદનો આજે અંત લાવજો કે જેથી કરી ભવિષ્યની અંદર કોઈપણ પ્રકારની મુશ્કેલી ના આવે. આપના માટે આજના ઉપાયો, તુલસીના છોડની પાસે દીવો કરી જળ અર્પણ કરવું. તુલસીના છોડને આપ સવારની અંદર જળ અર્પણ કરી ત્યાં દીવો કરો. ત્યારબાદ કર્ક રાશિ. જો કર્ક રાશિની વાત કરવામાં આવે તો તમે એક જગ્યાએ ઊભા હશો અને પ્રેમ તમને બીજા જ વિશ્વની અંદર ખેંચી જશે. આજે એ દિવસ છે જ્યારે તમે રોમાન્ટિક ટ્રીપ પર જઈ શકો છો. ઝળહળતો અને ખળખળાટ હાસ્યથી ભરેલો દિવસ તમારા માટે આજે પૂર્ણતઃ આનંદ આપશે. આપના માટે આજના ઉપાયો, આજના દિવસે દરોય અથવા તુલસીના પાન ન તોડતા. આજના દિવસે દરોય અથવા તુલસીના પાન તોડશો નહીં. ત્યારબાદ સિંહ રાશિ. જો સિંહ રાશિની વાત કરવામાં આવે તો આજના દિવસે કાર્યક્ષમતા પંગુ બનાવે એવી બાબતોથી દૂર રહેજો. તમારી કાર્યક્ષમતા ઉપર કોઈક અસર ના પડે તે બાબતની ખાસ કાળજી લેજો. જે લોકો અત્યાર સુધી પૈસા વગર મતલબે ઉડાવી રહ્યા હતા તેમણે હવે પોતાના પૈસાના ખર્ચાની ઉપર કાળજી રાખવાની ખૂબ જરૂર છે. એટલે કે ફિઝુલ ખર્ચોથી આજે બચજો. આપના માટે આજના ઉપાયો, સ્ટીલના વાસણની અંદર કોઈપણ પ્રકારનો આહાર લેતા
નહીં. આજે ક્રોકરી અથવા તો બીજી કોઈ વસ્તુનો ઉપયોગ કરજો, પણ સ્ટીલના વાસણોની અંદર આહાર લેશો નહીં, ભોજન લેશો નહીં. ત્યારબાદ કન્યા રાશિ, જો કન્યા રાશિની વાત કરવામાં આવે તો સંતાનને તમારી અપેક્ષાઓ પાર પાડવા ઉપર આજે સપનું સાકાર કરવાના હેતુથી ખૂબ પ્રયત્ન કરાવજો. આજે તમે કોઈક પણ પ્રકારના વાદ વિવાદમાં પડતા નહીં અને દિલજસ્પ વસ્તુઓ જે હોય કે જેની અંદર તમને રુચિ હોય તેવી વસ્તુની અંદર એકદમ ઉત્સાહમાં આવી જાય નિર્ણય લેશો નહીં, નહીં તો આપનો એ નિર્ણય આપને ભારે પડી શકે છે. મનગમતી વસ્તુની અંદર નિર્ણય લેતા પહેલાં એક વખત શાંતિથી વિચાર કરજો. આપના માટે આજના ઉપાયો, આજના દિવસે આપ શક્ય હોય ત્યાં સુધી દહીંનું સેવન કરો. દહીં ખાવાથી તમને આજે ફાયદો થઈ શકે એમ છે. ત્યારબાદ તુલા રાશિ, જો તુલા રાશિની વાત કરવામાં આવે તો એવા લોકો કે જે તમારી પાસે માત્ર મતલબથી આવે છે એવા લોકોથી આજે દૂર રહેજો. મિત્રો ભલે હોય, મિત્રોની સાથે તમે કોઈપણ પ્રકારના વ્યવહારથી આજે બચજો. આજે એમને પૈસા આપવા બાબતમાં અથવા તો વચન આપવા બાબતમાં બે વખત વિચારજો અને મતલબી લોકોથી દૂર રહેવું આપના માટે આજે ઉત્તમ રહેશે. આપના માટે આજના ઉપાયો, જો કોઈ કુટેવ હોય, પાન મસાલા ગુટખા ખાતા હોય તો આજના દિવસે શક્ય હોય એટલા ઓછા ખાવાનો પ્રયત્ન કરજો, નહીં તો આપનું આજના દિવસ પૂરતું સ્વાસ્થ્ય બગાડી શકે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો વૃશ્ચિક રાશિના લોકો માટે સાંજના સમયે તમારા જીવનસાથી સાથે બે જણા એકલા બેસી ઘરની અંદર ચાલતી પ્રવૃત્તિઓનો ચિત્તાર લો અને શક્ય હોય ત્યાં સુધી તમારી પત્ની, માતા અથવા તો બહેનને આજે ઘરની અંદર કોઈક પ્રોબ્લેમ ચાલી રહ્યા હોય તો તે પ્રોબ્લેમ્સ દૂર કરવા માટેનો સંપૂર્ણ સહકાર આપો, સાથ આપો. ઘરની અંદર સમયમાં જાળવો, તેમજ આજના દિવસે ઘરના પરિવારના સભ્યોની સાથે એક નાનકડું પ્રવાસ અથવા તો ધાર્મિક સ્થળની મુલાકાત લો. આપના માટે આજના ઉપાયો, આજના દિવસે પીપળના વૃક્ષની પાસે જઈ પાણી અર્પિત કરો. ત્યારબાદ ધનરાશિ, જો ધનરાશિની વાત કરવામાં આવે તો લાંબા સમયથી જે મિત્રો તમારા હૃદયની ખૂબ નજીક છે એ જ મિત્રો તમને આજે ગડબડતામાં મૂકી શકે એમ છે. એટલે કે નજીકનો મિત્ર આજે કોઈક નુકસાની કરાવી શકે અથવા તો એક એવી સમસ્યા લાવીને તમારી સામે વર્તાવશે કે જે સમસ્યાનો હલ તમે પણ લાવી શકશો નહીં. એટલે આજે નાજુક ન બનતા થોડા કઠોર થઈ અને યોગ્ય નિર્ણય લેવા માટે કાર્યસભર થજો. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ઓફિસમાંથી આજે તમને ગમે ત્યારે અચાનક કોલ આવી શકે છે અને તમારે તમારા પેન્ડિંગ કામોને પરિપૂર્ણતા આપવા માટે અગ્રેસર રહેવું પડી શકે છે. એટલે આજે ઓફિસમાં ગમે ત્યારે કોલ આવે તો દોડીને તરત પહોંચી જજો, તો જ આપની તરક્કીની અંદર એક પગથિયું સાબિત થશે. ત્યારબાદ આપના માટે જો વાત કરવામાં આવે તો આજના ઉપાયો, આજે ઘરના ચારે ચાર ખૂણા સાફ રાખજો અને ઘરના ચારે ચાર ખૂણાની અંદર જો કોઈ વસ્તુ પડી હોય અને તે પણ ખાસ કરીને ભારવાળી વસ્તુ તો એને ત્યાંથી પહેલી હટાવજો. ત્યારબાદ મકર રાશિ, જો મકર રાશિની વાત કરવામાં આવે તો પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો. ખરાબ સમય આપણે બધું જતું કરવું પડે એવી સમસ્યાઓ આજે આવી શકે એમ છે. પોતાના પર દયા ખાવાના, દયા ખાઈ સમય વેડફવાના બદલે આજે શક્ય હોય ત્યાં સુધી તમે પરિશ્રમને અગ્રતા આપજો અને તમારી અંદર જે નિર્ણય શક્તિનો ગુણ છુપાયેલો છે નિર્ણય શક્તિના ગુણને આજે બહાર લાવજો. આપના માટે આજના ઉપાયો, આજે પાણી અંદર એક તાંબાનો સિક્કો પ્રવાહિત કરો. ત્યારબાદ કુંભ રાશિ, જો કુંભ રાશિની વાત કરવામાં આવે તો લાગણીશીલ જોખમ વાસ્તવિક એકમમાં ભળી જશે. આજે તમારી પાસે મફત સમય હશે, પણ એ મફત સમયનો પણ તમે યોગ્ય ઉપયોગ કરજો તો એ તમને આવનાર દિવસોની અંદર લાભદાયક સાબિત થશે. માનસિક શાંતિ તમને આજે મળી રહેશે. શક્ય હોય ત્યાં સુધી આજે ગાયને ઘી ગોળની રોટલી ખવડાવજો, એ આપના માટે ઉત્તમ ઉપાય છે. આજનો ઉપાય, ગાયને ઘી ગોળવાળી રોટલી ખવડાવો. ત્યારબાદ મીન રાશિ, પ્રેમાળ સંદેશ આજે આજનો દિવસ તમને મોજ મજા આનંદથી સફર કરી દેશે. આજે તમે કોઈપણ મંદિર, ગુરુદ્વારા અથવા ધાર્મિક સ્થળોએ બિનજરૂરી મુશ્કેલીઓમાંથી દૂર થવા માટે સમય ફાળવી ત્યાંના દર્શન કરજો. એ તમને આજે આનંદ આપશે અને તમારી સમસ્યાનું નિરાકરણ લાવશે. એટલે આજે પોતાની સમસ્યાઓ ભગવાનની સામે વ્યક્ત કરજો, ભગવાન એમાંથી બહાર નીકળવા માટે કોઈક રસ્તો બતાવશે. આપના માટે આજના ઉપાય, રોજ શક્ય હોય તો થોડી હળવી કસરત કરજો, પણ આજના દિવસે તો ચોક્કસ થોડું વ્યાયામ કરવું એ આપના માટે ઉત્તમ સાબિત થશે. તો હતું આજનું રાશિ ભવિષ્ય અને પંચાંગ. આવતીકાલે પાછા મળીશું, ત્યાં સુધી આપ નિહાળતા રહો નવસારી લાઈવ સંચાલિત મન મંદિર પૂજન ભંડાર પ્રસ્તુત ધર્મ દર્શન. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મન મંદિર પૂજન ભંડાર નવસારીમાં ધાર્મિક ચીજ વસ્તુઓ ખરીદવાનું
એકમાત્ર વિશ્વસનીય સ્થળ જ્યાં એક જ છતમાં તમને મળી શકે છે ધર્મની વિવિધ વસ્તુઓ, જેવી કે પૂજાપાનો સામાન, આ ઉપરાંત પૂજાના વાસનો, દેવદેવીઓની મૂર્તિઓ, ફોટાઓ, શિવલિંગ, વિવિધ પ્રકારના રુદ્રાક્ષો, જપમારાઓ, પ્રભુના ઉપવસ્ત્રો અને વાગાઓ, સાથે સાથે તમામ પ્રકારના યંત્રો, મંદિરો માટે પૂજન સામગ્રી, ધાર્મિક પુસ્તકો, આ ઉપરાંત ઘરમાં રાખી શકાય એવા કલાત્મક મંદિરો, સુખ સમૃદ્ધિ અને લક્ષ્મીની પ્રાપ્તિ કરવા માટેની અલભ્ય વસ્તુઓ સહિતની તમામ ચીજો મેળવવાનું એકમાત્ર ભરોસાપાત્ર સ્થળ એટલે મન મંદિર પૂજન ભંડાર. ગોલવાડ ગેટથી ચાંદની ચોક જતા માર્ગ પર જોતા રહો મન મંદિર પૂજન ભંડારને સંગ ધર્મ દર્શન.